પ્રેઝન્ટિંગ યુથ એજ્યુકેશન એપ્લિકેશન. અહીં તમને ધોરણ 1 થી 12 ના સ્પર્ધાત્મક પરીક્ષાના ગુજરાતી તથા ઇંગ્લિશ મીડિયમ માટેના તમામ પાઠ્યપુસ્તકની PDF ફાઇલ તથા વિડિયો લેક્ચર તેમજ અહીં તમે દરેક વિષયની બ્લુપ્રિન્ટ પ્રમાણે પરીક્ષાના પેપર તથા સોલ્યુશન મેળવી શકો છો અને વિષય અનુસાર મટીરીયલ પણ તૈયાર કરી શકો છો, એ પણ તદ્દન ફ્રી. તો અત્યારે જ આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. માત્ર વિદ્યાર્થી મિત્રો, યુથ એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. ધોરણ 11 કોમર્સ વિષય આંકડાશાસ્ત્રમાં આપણે ચેપ્ટર નંબર 4 જોઈ રહ્યા હતા, પ્રસારમાન. અને પ્રસારમાનમાં આપણે છેલ્લે સ્વાધ્યાય 4.3 ના 2 દાખલાઓ સુધી પૂરું કર્યું હતું. તો ત્રીજા દાખલામાં ધ્યાન આપો, તો પાઠ્યપુસ્તકમાં ધ્યાન આપીએ. ત્રીજો દાખલો આપણને શું કહે છે, તો કે આપણને આપેલું છે વાતચીતના સમય આપણને મિનિટમાં આપેલો છે, કે કોલ દીઠ વાતચીતનો સમય આપેલો છે અને કોલની શું આપેલી છે, સંખ્યા આપેલી છે. કોલનો સમય અને કોલની સંખ્યા. તો લખીએ અહીંયા દાખલા નંબર 3, પેજ નંબર 139. કોલનો સમય અને કોલની સંખ્યા. જો કોલના સમયની વાત કરવામાં આવે તો સમય આપણને શું આપેલો છે, તો કે વાતચીતનો સમય મિનિટમાં આપેલો છે 3, 5 અને 10, 12. 3, 5, 10, 12. 3, 5, 10, 12. અને ત્યારબાદ શું આપેલું છે, તો કે 15. 10, 12 પછી શું આપેલું છે, 15. પાઠ્યપુસ્તકમાં ધ્યાન આપતા જજો, હું રકમ લખું ત્યાં સુધી. ત્યારબાદ આપણને આપેલું છે કોલની સંખ્યા. તો કોલની સંખ્યા કેટલી આપી છે, 4, 7, 6, 2, 1. 4, 7, 6, 2, 1. હવે આ x અને f થઈ ગયા. આ શું થઈ ગયું આપણું, x અને f. હવે આપણે આગળ વાત કરીએ તો આપણને સરેરાશ વિચલન અને સરેરાશ વિચલનાંક મેળવવાનું કહ્યું છે. એટલે આપણે આનો શું કરવો પડશે, ગુણાકાર કરવો પડશે, fx કરવું પડશે. એટલે 12, 5, 35, 10 છંગ 60, 12 ગુણ્યા 2 24 અને 15 ગુણ્યા 1 15. આનું આપણે ટોટલ મેળવી લઈએ તો ટોટલ થશે 20. જ્યારે આનું આપણે ટોટલ મેળવીએ તો ટોટલ આપણને અંદર થશે 666. સોરી 146. સોરી 146. તો આ 146 માટે x બાર બરાબર સિગ્મા fx ના છેદમાં n બરાબર 146 ભાગ્યા 20 બરાબર x બાર બરાબર કેટલા આવશે, તો 146 ભાગ્યા 20 કરીએ એટલે આપણને મળશે 7.3. આ શું મળશે આપણને, તો કે મિનિટ. કારણ કે કોલનો સમય શેમાં આપેલો છે, મિનિટમાં. એટલે 7.3 મિનિટ. આ આપણને મળ્યું મિનિટમાં. હવે આપણે શું લેવાનું છે, તો કે x માઇનસ x બાર. તો 3 માઇનસ 7.3 એટલે માઇનસ 4.3 માઇનસ 2.3 2.7 4.7 અને 7.7. હવે આ આપણને x માઇનસ x બાર કેપિટલ કર્યા, સોરી માનાંકમાં લખીએ તો માનાંકમાં શું આવશે, તો કે 4.3 2.3 2.7 4.7 અને 7.7. હવે એને f વડે ગુણાકાર કરીએ તો માનાંકમાં ગુણાકાર થશે. તો માનાંકમાં આપણે ગુણાકાર કરીએ તો 4 ગુણ્યા 4.3 એટલે 17.2. 4 ગુણ્યા 4.3 એટલે 17.2. ત્યારબાદ 7 ગુણ્યા 2.3 એટલે કેટલા થશે, 16.1. 2.7 ગુણ્યા 6 2.7 ગુણ્યા 6 એટલે 16.2. 4.7 ગુણ્યા 2 એટલે 9.4 અને 7.7 ગુણ્યા 1 એટલે 7.7. તો આપણું ટોટલ આપણને મળશે 66.6. ટોટલ કેટલું મળવા પાત્ર છે, 66.6. તો હવે સરેરાશ વિચલન માટે md બરાબર સિગ્મા f માનાંકમાં x માઇનસ x બાર છેદમાં n બરાબર 66.6 ભાગ્યા 20 અને 66.6 ભાગ્યા 20 કરીએ તો 3.33 મિનિટ. આ આપણને શું મળ્યું, સરેરાશ વિચલન. હવે આપણને શું મેળવવાનું છે, તો જો હવે આપણને મેળવવાનું કહ્યું છે સરેરાશ વિચલન મળી જાય ત્યારબાદ શું મેળવવાનું કહ્યું છે, સરેરાશ વિચલનાંક. તો અહીંયા આપણે લખીએ સરેરાશ વિચલનાંક
તો સરેરાશ વિચલનાંકનું સૂત્ર md ના છેદમાં x બાર 3.33 ના છેદમાં 7.3 ના છેદમાં 7.3 બરાબર શું થશે તો કે 0.46. સરેરાશ વિચલનાંક કેટલું આવશે 0.46. આ આપણો દાખલા નંબર થઈ ગયો 3. હવે દાખલા નંબર 4 માં વાત કરીએ તો દાખલા નંબર 4 પેજ નંબર 139. શું આપેલું છે એમાં ધ્યાન આપો તો પહેલું જ આપણને આપેલું છે ટીવી સેટની સંખ્યા આપેલી છે અને એના પરથી સરેરાશ વિચલન ટીવી સેટની સંખ્યાનું અને મહિનાની માહિતી કેટલા મહિનામાં કેટલા સેટનું વેચાણ થયું એ મહિનાની માહિતી. તો ટીવી સેટની સંખ્યા 0 થી 20, ત્યારબાદ આપ્યું 10 થી 30, 30 થી 50, 50 થી 70, 70 થી 90 અને 90 થી 110. આ આપણને માહિતી આપેલી છે, સામે આવૃત્તિ આપેલી છે 1 4 6 4 1. હવે જો આપણે પહેલા તો શું મેળવવું પડશે તો કે મધ્યક, અને મધ્યક મેળવવા માટે આપણે x મેળવીએ તો 20 40 60 80 અને 100. આનું ટોટલ કરીએ તો કેટલું થશે 16. fx લઈએ તો 20 ગુણ્યા 1 એટલે 20, 40 ગુણ્યા 4 160, 60 ગુણ્યા 6 360, 80 ગુણ્યા 4 320, 100 ગુણ્યા 1 100. તો જો આપણે ટોટલ કરી લઈએ તો ટોટલ કેટલું થશે તો કે 660. ટોટલ કરીએ તો 960. આ ટોટલ મળી ગયું. હવે આપણે શું લેવાનું છે તો કે x બાર સિગ્મા fx ના છેદમાં n બરાબર 960 ભાગ્યા 16, અને 960 ભાગ્યા 16 આપણે મેળવીએ તો 960 ભાગ્યા 16 આપણા માટે કેટલું આવશે સરેરાશ મધ્યક તો કે 960 ભાગ્યા 16 એટલે આપણા માટે આવશે 60. શું આવશે ટીવી સેટ, 60 ટીવી સેટ. હવે આપણે શું લેવાનું છે તો કે x માઇનસ x બાર, અને x માઇનસ x બાર આપણે લેતા જઈએ તો -40 -20 0 20 અને 40, કારણ કે આપણે x માંથી x બારને શું કરવાના માઇનસ, અને એને આપણે માનાંકમાં લઈએ તો x માઇનસ x બાર. તો હવે જો આપણે વાત કરીએ તો 40 20 0 20 40 અને એને f સાથે જો આપણે ગુણાકાર કરીએ તો 40 ગુણ્યા 1 40, 20 ગુણ્યા 2 40, 20 ગુણ્યા 4 80, 0 20 ગુણ્યા 4 80 અને 40 ગુણ્યા 1 40 બરાબર 240. તો આ 240 આપણા માટે શું થશે તો કે md સરેરાશ વિચલન મેળવવાનો કુલ સરવાળો, તો સિગ્મા x માઇનસ માનાંકમાં x માઇનસ x બાર છેદમાં n, તો 240 ના છેદમાં 16 બરાબર 15 ટીવી સેટ. આ આપણા માટે શું આવ્યું તો કે md એટલે સરેરાશ વિચલન. હવે આપણે શું મેળવવાનું છે તો કે હવે આપણે મેળવવાનું છે સરેરાશ વિચલનાંક. આપણને આપ્યું છે સરેરાશ વિચલનાંક. તો જો સરેરાશ વિચલનાંક બરાબર શું આવશે તો કે md ના છેદમાં x બાર બરાબર 15 ના છેદમાં 60. તો સરેરાશ વિચલનાંક આપણા માટે કેટલા આવશે 0.25. આ શું થશે સરેરાશ વિચલનાંક. તો વિદ્યાર્થી મિત્રો આપણે દાખલા નંબર 3 અને 4 અહીંયા પૂરો કર્યો. આગળના વિડીયો ભાગમાં આપણે દાખલા નંબર 5 જોઈશું, જેમાં પણ વર્ગોની માહિતી આપેલી છે અને તેના આધારે આપણે સરેરાશ વિચલન અને સરેરાશ વિચલનાંક મેળવવાના છે. થેન્ક યુ.